नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारो एचआर एजुकेशन में। विद्यार्थी मित्रों, आज आप धोरण एक ना विषय गणित गम्मत ना तृतीय सत्र ना जो प्रश्नपत्र असाइनमेंट परिरूप मुकायु मूल्यांकन असाइनमेंट है तुम सॉल्यूशन जैसे जुवाना छे। सौ प्रथम प्रश्नपत्र परिरूप में अपने जो है तो प्रश्न एक में कुल अ ब क ड ई एम पांच विभागों पेटा विभागों आप पहला जे अ है तम चित्रनु अवलोकन कर लांबा ने टूका चित्र ओळखवाना छे। त्यारबाद ऊंचा ने नीचा, त्यारबाद भारे अने हलका तथा ड में जाड़ा अने पातळा चित्रों ने ओळखवाना छे। ई में जोड़का जोड़वाना छे। त्यारबाद प्रश्न बे में अ ब क त्रण पेटा विभागो छे, गणो अने पहला में संख्या लखो, संख्या लखवानी छे। पछी चित्रना आकार गणवाना छे अने लखवाना छे। त्यारबाद नीचे आपेला नाम वाँचो अने प्रश्नों जवाब लखो। बे प्रश्न छे, प्रश्न त्रण में पण अ ब क ड ई ए रीते पेटा विभागो छे, एमां पेटर्न आगळ वधारवानी छे, पेटर्न क्रम अनुसार लखवानी छे। पछी उदाहरण मुजब दाखला सॉरी गणतरी करीने लखवानुं छे। त्यारबाद प्रश्न चार में अ ब क ड एम चार पेटा विभागो छे, तेमां तरत पहेलानी संख्याओ वच्चेनी संख्या अने जोड़का जोड़ो छे। त्यारबाद ई में सौथी मोटी संख्यानी फरते गोळ करवानो छे, नानी संख्यानी फरते त्रिकोण करवानो छे, एटले के आकारोनो उपयोग करीने तमारे संख्या ओळखवानी छे। त्यारबाद प्रश्न पांच अ में अ ब क ड एम चार पेटा विभागो छे, तेमां वस्तुनी किंमतना आधारे प्रश्नोनो जवाब लखवाना छे। पछी गणवाना छे अने खाली जग्या पूरवानी छे। त्यारबाद मणका गणीने अंक लखवाना छे अने केटली किंमत थई ते लखवानुं छे ड में। तो जोईए कुल 40 માર્કનું પ્રશ્નપત્ર છે, બરાબર 2 કલાકના છે અને આ રીતે જે માર્ક દર્શાવ્યા છે તે રીતે તમારા બે બે પ્રશ્નો એક એક પ્રશ્નો પૂછાશે। તો શરૂઆત કરીએ પ્રશ્ન 1 થી। અભ્યાસક્રમ પ્રકરણ 7 થી 13 માં પ્રશ્ન નંબર 1 ચિત્રનો પ્રશ્ન નંબર 1 અ ચિત્રનો અવલોકન કરી આપેલ ચોરસમાં લાંબા માટે ખરું તથા ટૂંકા માટે ખોટાનું નિશાન કરવાનું છે। બે પ્રશ્નો આવશે તમારા એક્ઝામમાં બે માર્કના। પ્રકરણ 7 માંથી જોઈએ તો બે ચિત્રો અહીંયા આપણને દર્શાવેલા છે, તેમાં જોઈએ તો પહેલું જે ચિત્ર છે તેમાં આવશે ખોટું, કારણ કે નાનું છે, આ મોટું છે આમાં આવશે ખરું, ત્યારબાદ આ આમાં આવશે ખોટું અને આમાં આવશે ખરું, ત્યારબાદ જોઈએ તો આમાં આવશે ખોટું આમાં સાચું, ટૂંકું છે આમાં આવશે ખોટું, આ લાંબુ છે આમાં આવશે સાચું, આ ટૂંકું છે આમાં આવશે ખોટું, લાંબુ છે આમાં ખરું, ત્યારબાદ આમાં આવશે ખોટું આમાં આવશે ખરું, સાતમામાં જોઈએ તો આમાં ખોટું આમાં સાચું આમાં ખરું આમાં ખોટું, બરાબર। ચિત્ર જોઈને તમારે લાંબા ટૂંકાનો ઓળખ કરવાની છે। ત્યારબાદ પ્રશ્ન એક બ ચિત્રનું અવલોકન કરી આપેલ ચોરસમાં ઊંચા માટે ખરું તથા નીચા માટે ખોટાને નિશાન કરવાની છે। ઊંચા નીચાનું કયું ઊંચું છે કયું નીચું છે તે દર્શાવવાનું છે તમારે, જોઈએ તો આ નીચું છે ખોટું, ઊંચું છે ખરું, ત્યારબાદ જોઈ શકીએ ઊંચું નીચું રેડી। આ રીતે તમારે ચિત્રને ઓળખીને ખરા ખોટાની નિશાની કરવાની છે। ત્યારબાદ પ્રશ્ન સવાલ નંબર 5 એમાં જોઈએ ત્યારબાદ પ્રશ્ન એક ચિત્રનું અવલોકન કરીને આપેલા ચોરસમાં ભારે તથા તીરની નિશાની તથા હલકા માટે ઉપર તીરની નિશાની કરવાની છે, ભારે માટે નીચે અને હલકા માટે ઉપર। તો જોઈએ આપણે તો પહેલાં જે છે તેમાં જળની નોટ છે તે હલકી હોય છે, તો હલકી માટે ઉપર ભારે માટે નીચે, બરાબર।
बूट छे मोजा छे पतंग छे फिरकी छे बराबर। बूट भारे मोजा हल्का पतंग हल्की फिरकी भारे। त्यारबाद चित्रनो अवलोकन करी चौरस में जाड़ा माटे खरु तथा पातळा माटे खोटू। तमे जोई शको छो दोरडू छे तेमां जाडू दोरडू छे तेना माटे खरु, टूंकू दोरडू छे तेना सॉरी पातळू दोरडू छे तेना माटे खोटू। झाड़मां पण जाडू झाड़ पातळू झाड़। त्यारबाद जोईए तो तीरना निशानो छे तेमां पण जाड़ा माटे घरू करिए तो आ ओके। आ रीते तमारे जाड़ा अने पातळा जे चित्रो छे तेने ओळखवाना छे। त्यारबाद प्रश्न एक ई योग्य जोड़का जोड़ो। एक प्रश्न आवशे प्रकरण आठ अने अग्यारमांथी। तेमां तो आपणे सरवाळाना दाखला जे छे तेनो जवाब तमारे जोड़वानो छे। वीस प्लस सात एटले वीस ने सात सत्तावीस, वीस में सात उमेरवाना छे। त्यारबाद वीस में चार उमेरो तो केटला चौबीस, पचास में त्रण उमेरो तो त्रेपन, पचास में एक उमरीए तो एकावन। ओके त्यारबाद दशक अने एकम ओळखवाना छे। तो जोईए तेतालीस अंक छे बराबर, तो एनामां चार दशक अने त्रण एकम। बत्रीस तो बत्रीस में त्रण दशक बे एकम। छेतालीस तो छेतालीस में चार दशक अने छ एकम। चौंतीस तो चौंतीस में त्रण दशक अने चार एकम। त्यारबाद तोतेर, तोतेर में जोईए तो सात दशक ने त्रण एकम। छोतेर तो छोतेर में सात दशक छ एकम। सड़सठ तो सड़सठ में छ दशक अने सात एकम। पांसठ तो पांसठ में छ दशक अने पांच एकम। त्यारबाद प्रश्न चार एटले के सवाल नंबर चार, एमां जोईए तो प्लस करवाना छे एटले के सरवाळा करवाना छे। एसी में त्रण उमेरीए तो केटला थशे त्यासी, एसी में नव उमरीए तो नेव्यासी, नेवू में आठ उमरीए तो अठाणु, नेवू में चार उमरीए तो केटला थशे चौराणु। तो आ रीते तमारे सरवाळाना दाखला जे छे ते करवाना छे एटले के उमेरवानो छे। प्रश्न बे अ गणो अने आपेलमां संख्या लखो। तो जोईए एमां पहेलुं जे चित्र छे तेमां आपणे जोईए तो जे आ छे तेने आपणे गणवाना छे तो तेनी संख्या थशे आपणे जोईए तो त्रीस। त्यारबाद जे टपका छे तेने गणवाना छे तो तेनी संख्या थशे पचास बराबर। एक लाइनमां पांच छे तो एक बॉक्समां दस थशे, वीस तीस चालीस अने पचास। તે જ રીતે આગળ જોઈએ ની સંખ્યા થશે તેતાલીસ અને ઓગણપચાસ, એટલે તમે ગણી શકો છો દસ ચાલીસ બરાબર, એક બોક્સમાં દસ છે, એક બે ત્રણ ચાર ચાલીસ અને ત્રણ તેતાલીસ, એ જ રીતે અને તમે ગણી શકો છો રેડી। ત્યારબાદ પાંચમા નંબરમાં આવશે બત્રીસ ગણવાના છે તમારે। છઠ્ઠામાં આવશે ચોત્રીસ, સાતમામાં આવશે ચોવીસ અને આઠમામાં આવશે બાવીસ। ઓકે એ રીતે તમારે ગણીને ઓકે કરવાના છે। ત્યારબાદ પ્રશ્ન નંબર બે બ ચિત્રમાં કયા આકાર કેટલા છે ગણો અને લખો। તો તમે જોઈ શકો છો કે આકારો જે આપણા ગણિતના જે ત્રિકોણ ચોરસ ગોળ લંબચોરસ જે આકારો હોય છે તે આપ્યા છે। તો જોઈએ
चौरस, तो चौरस आपसे बे, एक बे, त्यार बाद लंबचौरस एक बे त्रण, त्यार बाद जे त्रिकोण छे एक बे अने त्रण, गोळ जे छे ते पांच, एक बे त्रण मोटू अने अंदर बे नाना एटले कुल पांच। ओके, ए रीते तमारे जोईने गणीने लखवानी छे संख्या। त्यारबाद बीजा नंबरमां जोईए तो एमां चौरस जे छे ते सात छे, त्रिकोण जे छे ते बावीस छे, गोळ जे छे ते आठ छे अने जे लंबचौरस छे તે નવ છે। ફરી તમારે અંદર ગણવાના છે। ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, તેમાં ચોરસ ચાર, ચૌદ, આઠ અને બાર કઈ રીતે ગણવાનું છે તે તમને મેં પહેલાં સવાલમાં બતાવી દીધું છે અને તમારે એ રીતે એની ગણતરી કરતા જવાનું છે। ચોથામાં જોઈએ તેમાં જે લંબચોરસ છે તે છે નવ, ત્રિકોણ છે સાત, ગોળ છે તે આઠ, ચોરસ છે તે ત્રણ। ઓકે, તો આ રીતે તમારે જે રીતે મેં પહેલાં ચિત્રમાં સમજાવ્યું તે રીતે ચિત્રોને ઓળખીને તમારે એના ગણતરી કરવાની છે। ત્યારબાદ પ્રશ્ન બે, નીચે આપેલા નામ વાંચવાના પ્રશ્નોના જવાબ લખો, તેમાં જોઈએ તો પહેલો પ્રશ્ન છે કેટલા નામમાં પાંચ અક્ષર છે, તો કેટલા નામોમાં પાંચ અક્ષર છે તમે જોઈ શકો છો, એક ને બે, જવાબ આવશે આપણો બે। બધા નામોમાં ન કેટલી વખત આવે છે તો ગણીએ આપણે, એક બે ત્રણ ચાર પાંચ અને છ, જવાબ આવશે આપણો છ। ત્યારબાદ બધા નામોમાં મ કેટલી વખત આવે છે તો જોઈએ, એક બે ત્રણ, રેડી, તો આમાં આવશે ત્રણ। પછી કેટલા નામમાં ત્રણ અક્ષર છે તો જોઈએ આપણે, એક બે ને ત્રણ, તો આમાં પણ આવશે આપણે ત્રણ। પછી કેટલા નામમાં ચાર અક્ષર છે તો જોઈએ, એક બે અને ત્રણ, તો આમાં આવ્યા આવશે આપણો જવાબ ત્રણ। તો આ રીતે તમારે જે કોષ્ટક આપેલું છે તેમાં અક્ષરો ગણીને સવાલના જવાબ તમારે લખવાના છે। ત્યારબાદ એ જ રીતે બીજો એક કોષ્ટક આપણને આપેલો છે, તેમાં શબ્દો આપેલા છે અને સવાલ જવાબ છે, જોઈએ ત્રણ અક્ષરવાળા નામ કેટલા છે, તમે તમને ઘણી બતાવ્યું પહેલાં ચિત્રમાં તે રીતે, એક બે અને ત્રણ, ઓકે ત્રણ। ત્યારબાદ ચાર અક્ષરવાળા નામ કેટલા છે તો એક બે ત્રણ અને ચાર, કેટલા છે ચાર અને પાંચ, ઓકે। બધા નામોમાં ર કેટલી વખત આવે છે, ર કેટલી વખત આવે છે તો જોઈએ, એક બે ત્રણ ચાર અને પાંચ, કેટલી વખત આવશે પાંચ વખત। ત્યારબાદ બધા નામોમાં જ કેટલી વખત આવે છે તો જોઈએ, એક બે ત્રણ અને ચાર, કેટલી વખત આવશે ચાર વખત। બે અક્ષરવાળા નામ કેટલા છે તો એક, બરાબર, આ રેડી। ત્યારબાદ પ્રશ્ન ત્રણ, અ પેટર્ન આગળ વધારો, તો જોઈએ પ્રશ્ન ત્રણ અ, એમાં જોઈએ પહેલી પેટર્નમાં આવશે સીધા જવાબ, તમને ટીક કરી આપું છું,
રેડી કઈ રીતે તો આપણે જોઈએ કે પેટર્ન કઈ રીતે તમારે આગળ વધારવાની છે જે બે જવાબ ટીક થયા છે તેનામાં જોઈએ પહેલાં ઊભી લાઈનો છે ગોળ છે ઊભી લાઈનો છે ગોળ છે ઊભી લાઈનો છે તો ઊભી લાઈનો પછી શું આવશે ગોળ પછી ઊભી લાઈનો એ જ રીતે અહીંયા વી આકાર છે એના પછી નીચેનો ઊંધો વી છે સીધો વી ઊંધો વી પછી સીધો અને ઊંધો એ રીતે તમારે બાકીના ચિત્રો પણ ઓળખવાના છે અને બનાવવાનું છે ઓકે તેમાં જોઈએ બંનેમાં ગોળ આવશે ચોથામાં ત્યારબાદ અહીંયા કેરી આવશે કેરી અને સફરજન ત્યારબાદ અહીંયા ડબલ્યુ આવશે અને અહીંયા એમ આવશે ત્યારબાદ અહીંયા ટી આવશે અને અહીંયા ઊંધો ટી આવશે રેડી આ રીતે તમારે પૂર્ણ કરવાનું છે ત્યારબાદ પ્રશ્ન નંબર 3 બ પેટર્ન આગળ વધારો તો સેમ જે રીતે આપણે પ્રશ્ન 3 અમાં જોયું તે જ રીતે આનામાં પણ પેટર્નો આગળ તમારે વધારવાની છે જોઈએ સૌ પ્રથમ પહેલામાં આવશે બરાબર આ રીતે તમારે પહેલાં આવશે પછી આવશે જવાબમાં ત્યારબાદ બંને ત્રિકોણ આવશે જવાબમાં ત્યારબાદ જોઈએ તો ચોરસ અને ગોળ ત્યારબાદ આ રીતે તમારે આગળ વધવાનું છે ત્યારબાદ પેટર્નમાં ક્રમ મુજબ શું આવશે દોરો તો અહીંયા તમારે જે રીતે દોરેલું છે તે રીતે આપણે આગળ જે પ્રશ્ન અ અને બમાં શીખ્યા તે રીતે તમારે પેટર્ન આગળ વધારવાની છે તો જોઈએ તેમાં આ રીતે તમારે પેટર્નો આગળ વધારવાની છે ત્યારબાદ જોઈએ પ્રશ્ન 3 ડ સમજો અને ખૂટતા અંક લખો તો જે અંકો ખૂટે છે એ તમારે પૂર્ણ કરવાના છે જોઈએ પહેલાં જે લાઈન છે તેમાં બેકી સંખ્યાઓ છે જોઈએ 2 4 6 8 10 ત્યારબાદ 35 45 10 16 તો જોઈએ પહેલાં 2 4 6 8 10 બેકી સંખ્યાઓ ત્યારબાદ 5 5નો વધારો છે 25 30 35 40 45 50 ત્યારબાદ 3 3નો છે 1 4 7 10 13 16 ઓકે ઉમેરો કરતા જવાનું છે ત્યારબાદ ચોથામાં જોઈએ તો 20 વધારો છે 20 22 24 28 30 24 26 28 30 અને 32 ત્યારબાદ 5મા નંબરમાં જોઈએ તો ઉલટેથી એટલે કે 50થી આવવાનું છે 50 45 40 35 તો આવશે આપણે 30 અને 25 પછી આવશે 20 ઓકે ત્યારબાદ છઠ્ઠામાં તો 4 4 ઉમેરતા જવાનું છે 4 8 12 16 અને 16 પછી આવશે 20 ત્યારબાદ 7મા નંબરમાં જોઈએ તો 6 12 18 24 બરાબર 6 6 વધારો છે ઉમેરો કરતા જવાનું છે 24 પછી 6 ઉમેરીએ તો 30
36 42 અને 42 માં 6 ઉમેરીએ તો 48 ત્યારબાદ 8 માં 40 પછી 3 3 માઈનસ કરતા જવાનું છે તો 40 પછી 37 પછી 34 31 અને 31 પછી જોઈએ તો 28 બરાબર તો આ રીતે જવાબ તમારો આવશે ત્યારબાદ પ્રશ્ન 3 ઈ ઉદાહરણ મુજબ ગણો અને લખો પ્રશ્ન 3 ઈ માં ઉદાહરણ મુજબ ગણો અને લખો ઉદાહરણ આપણને આપેલું છે બરાબર કેટલા મીંડા છે તે 10 બરાબર અને કેટલા ચોરસ છે તો એ રીતે તો પહેલામાં આવશે આપણે 100 અને 10 10 ત્યારબાદ બીજામાં આવશે 60 અને 6 10 ત્યારબાદ કેટલા જોઈએ તો 5 વખત છે તો 5 10 એટલે 50 4 10 એટલે 40 2 10 છે તો 20 2 10 20 પછી 3 10 તો 30 ત્યારબાદ 7માં 7 વખત છે જોઈએ 6 અને 7 7 10 તો 70 8માં જોઈએ તો 8 વખત છે તો 8 10 80 ઓકે તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ આપણે જે અસાઇનમેન્ટ સોલ્યુશન જોયું તેમાં 1-3 પ્રશ્નો જોયા છે બાકીના જે પ્રશ્નો છે તે આપણે આવતા બીજા વિડીયોમાં જોશું વિદ્યાર્થી મિત્રો અમે આ ચેનલ પર ધોરણ 1ના બાકીના વિષયના જે જીકે અને ગુજરાતીના જે કલરવના અસાઇનમેન્ટ સોલ્યુશન છે તે મૂકી દીધા છે અને તમે બાકીના વિષયના વિડીયો પણ તમને મળશે ટૂંક સમયમાં તો ત્યાં સુધી તમે જેટલા મેં સોલ્યુશન મૂક્યા છે તેને જો અને એને રીડ કરીને તમે તૈયારી ચાલુ કરી દો અને બાકીના વિષયો પણ તમને તરત થોડા દિવસોમાં મળી જશે થોડા સમયમાં તો અંતે એટલું જ કહીશ કે વિદ્યાર્થી મિત્રો તમે જો હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરો કે જેથી અમને બાકીના જે તમને નોટિફિકેશન છે વિડીયોના તે તમને મળતા રહે